હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું વાલોર પાપડી અને મુઠિયાનું શાક. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ શાકનો સ્વાદ થોડોક ઊંધિયાને મળતો આવે છે. આ શાકને બનાવવું ખૂબ જ સરળ છે. લંચ કે ડિનરમાં બનાવીને આ શાકને તમે રોટલી, પરાઠા કે પૂરી સાથે સર્વ કરી શકો છો. આ શાકને પૂરી સાથે ખાવાનું ખૂબ જ મજા આવે છે. આ શાક ખાવામાં હેલ્ધી પણ ઘણું હોય છે. તો ચલો વાલ પાપડી મુઠિયાનું શાક બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે મુઠિયા બનાવી લઈશું. તો આ બાઉલમાં આપણે 1.5 કપ જેટલી ઝીણી સમારેલી મેથીની ભાજી એડ કરી દઈશું. આ 35 ગ્રામ જેટલી મેથીની ભાજી છે. મેં આને સારી રીતે ધોયા પછી ઝીણી સમારી લીધી છે. હવે આપણે આની અંદર ઘઉંનો કરકરો લોટ એડ કરી દઈશું, અડધા કપ જેટલો. ઘઉંનો જે નોર્મલ રોટીનો લોટ આવે છે એ એડ કરી દઈશું અડધા કપ જેટલો. અને અડધા કપ જેટલો આમાં બેસન એડ કરી દઈશું. અહીંયા મેં ત્રણેય લોટને એક સમાન માત્રામાં લીધા છે. જો તમારી પાસે ઘઉંનો કકરો લોટ ના હોય તો તમે ફક્ત ઘઉંનો નોર્મલ લોટ 1 કપ લઈને પછી બેસન દરદરો અડધા કપ જેટલો એ લઈ શકો છો. પણ કોઈ પણ એક લોટ આપણે ગગરો લેવો જરૂરી છે. હવે આપણે આની અંદર આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખી દઈશું 1 મોટી ચમચી. 1 મોટી ચમચી જેટલા સફેદ તલ નાખશું. 2 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું. આને પણ મેં સારી રીતે ધોઈને ઝીણા સમારી લીધા છે. 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર નાખશું. અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું લીધું છે. હવે આપણે આમાં તેલ નાખીશું મોણ માટે 2 મોટી ચમચી જેટલું. હવે બધું જ આપણે હાથથી જ સારી રીતે મિક્સ કરી લઈશું. આજે આપણે પાણીનો યુઝ કરીને મુઠિયા બનાવશું. જો તમારે પાણીની જગ્યાએ દહીં કે છાશનો યુઝ કરવો હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે આની અંદર થોડું થોડું પાણી નાખીને મીડિયમ લોટ બાંધી લઈશું. લોટ એકદમ વધારે કઠણ કે સોફ્ટ એવો નહીં રાખીએ, મીડિયમ જ રાખશું. તમે જોઈ શકો છો કે મેં મીડિયમ લોટ બાંધી લીધો છે. તો હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના લંબગોળ શેપના મુઠિયા બનાવી લઈશું. જો તમને મુઠિયાનો ગોળ શેપ પસંદ હોય તો તમે ગોળ શેપ પણ આપી શકો છો. અને જો તમને એવું લાગે કે મુઠિયા બનાવતી વખતે લોટ હાથમાં થોડોક ચોંટે છે તો તમે થોડુંક તેલ હથેળી પર લગાવીને પછી મુઠિયા બનાવી શકો છો આ રીતના. બધા જ મુઠિયા મેં બનાવી લીધા છે. હવે આપણે આને ફ્રાય કરી લઈએ. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. જ્યારે તેલ સારી રીતે ગરમ થઈ જાય તો આપણે એક એક કરીને મુઠિયા તેલમાં નાખતા જશું અને સ્લો ફ્લેમ ઉપર આપણે આને ફ્રાય થવા દઈશું, જેથી અંદરથી કાચા ના રહી જાય. સ્લો ફ્લેમ ઉપર મને 5 થી 7 મિનિટ લાગી છે મુઠિયાને ફ્રાય કરવામાં. અને મુઠિયા હવે એકદમ સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો આને આપણે એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. આ મુઠિયાને આપણે શાકમાં જ યુઝ કરવાના છે, એટલે આપણે આને ટિશ્યુ પેપર ઉપર નહીં કાઢીએ તો પણ ચાલશે. તો હું અત્યારે એને ડાયરેક્ટ જ પ્લેટમાં કાઢું છું. તો હવે આપણે આગળની પ્રોસેસ સ્ટાર્ટ કરીશું. શાક બનાવવા માટે મેં અહીંયા 150 ગ્રામ જેટલી વાલોર પાપડી લીધી છે. અને એની સાથે જ મેં 30 ગ્રામ જેટલા એટલે કે 1/4 કપ જેટલા લીલા વટાણા, 30 ગ્રામ જેટલી એટલે કે 1/4 કપ જેટલી લીલી તુવરના દાણા અને 4 પાપડી મેં સેમ્પલ માટે અલગ રાખી છે. તો આ પાપડીને આપણે સૌથી પહેલાં કાપી લઈશું. તો સૌથી પહેલાં એક પાપડી લઈને આ જે વણાકવાળો ભાગ તમે જોઈ શકો છો ત્યાંથી આપણે એનો રેસો કાઢી લઈશું. તો આ જ રીતે બધી જ પાપડીમાંથી આપણે બંને સાઈડથી રેસા કાઢી લેવાના છે. પાપડી જો એકદમ જાડી જાડી હશે તો આપણે એને ફક્ત દાણા જ કાઢીને લેવાના છે, કારણ કે જો જાડી પાપડી હશે, પાક્કી પાપડી, તો એના દાણા ખૂબ જ હાર્ડ હોય છે. એનું ઉપરનું પડ ખૂબ જ હાર્ડ હોય છે, તો એ જલ્દીથી ચડતું નથી. તો આપણે ફક્ત એના દાણા જ લેવાના છે. તો આ રીતે બધા જ રેસા આપણે બધી જ પાપડીમાંથી કાઢી લેવાના છે. અને પાપડીને આપણે સારી રીતે ધોઈ લેવાની છે સમાર્યા પછી. તો બધી જ પાપડીમાંથી મેં રેસા કાઢી લીધા છે. હવે આપણે આને ખોલી લેવાની છે અને ચેક કરી લઈશું કે અંદરથી જો ઈયળ જેવું નીકળે તો આપણે એને ફેંકી દઈશું. અને હવે એને નાના નાના ટુકડામાં કટ કરીને રેડી કરી લઈશું. હવે કુકરની અંદર આપણે 2 થી 3 મોટી ચમચી જેટલું તેલ નાખીશું. અત્યારે આપણે તેલ ઓછું જ નાખશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે આની અંદર 1/4 ટીસ્પૂન જેટલો અજમો અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. અજમો અને હિંગ સારી રીતે સંતળાઈ જાય એ પછી આપણે એની અંદર તુવરના દાણા, વટાણાના દાણા અને જે પાપડી આપણે કટ કરીને રાખી હતી એ બધું જ આપણે એડ કરી દેવાનું છે.
બધી જ શાકભાજી મેં સારી રીતે ધોઈને લીધી છે અને હવે આપણે એક વખત બધું જ સારી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. બધું જ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય એ પછી આપણે આની અંદર પોણા કપ જેટલું પાણી નાખીશું. તો અહીંયા મેં 1 કપ જેટલું પાણી લીધું છે, જેમાંથી મેં ફક્ત પોણા કપ જેટલું જ પાણી એડ કર્યું છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને 3 સીટી મીડિયમ ફ્લેમ ઉપર લગાવશું અને ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ બનાવવા માટે મેં અહીંયા લીલા ધાણા લીધા છે 3 મોટી ચમચી જેટલા, ઝીણું સમારેલું લીલું લસણ લીધું છે 2 મોટી ચમચી જેટલી, 6 થી 7 કળી મેં લસણની લીધી છે, 1/4 ઇંચનો ટુકડો મેં આદુનો લીધો છે ઝીણો સમારીને અને 2 નંગ તીખા લાલ મરચાં લીધા છે. તો હવે આ બધી જ વસ્તુને આપણે એક નાના મિક્સરના જારમાં લઈને પેસ્ટ બનાવી લઈશું. આ બધી જ વસ્તુને મેં સારી રીતે ધોઈ લીધી છે પછી જ સમારી છે. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સરના જગમાં એડ કરી દઈશું. જો તમને વધારે તીખું ભાવતું હોય તો તમે લીલા મરચાં વધારે લઈ શકો છો. હવે આપણે આની અંદર 1/4 કપ જેટલું પાણી એડ કરીશું અને આની એક સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તમે જોઈ શકો છો મેં એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. 3 સીટી લગાવ્યા પછી કુકરને મેં એની જાતે જ ઠંડુ થવા દીધું હતું, એની જાતે જ મેં વરાળ નીકળવા દીધી હતી. તો હવે આપણે આને ખોલીને ચેક કરી લઈશું કે એ બધું ચડ્યું છે કે નહીં. તો અહીં તમે જોઈ શકો છો કે વટાણાના દાણા, પાપડી, તુવરના દાણા બધું જ એકદમ સરસ રીતે ચડી ગયું છે. તો હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીએ અને આ કુકરને આપણે એમ જ હવે સાઈડ પર મૂકી દઈશું. શાક બનાવવા માટે એક પેનની અંદર આપણે 3 મોટી ચમચી જેટલું તેલ નાખીશું. જેવું તેલ ગરમ થઈ જાય આપણે એની અંદર 1/8 ટીસ્પૂન જેટલી રાઈ અને 2 ચપટી જેટલી હિંગ નાખીશું. હવે આ રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. રાઈ સારી રીતે ફૂટી જાય એ પછી આપણે 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યોરી આમાં એડ કરી દઈશું. ટામેટાની પ્યોરી એડ કર્યા પછી આપણે એની અંદર તરત જ મીઠું નાખી દઈશું, જેથી ટામેટા જે છે એ એકદમ જલ્દી ચડી જશે. તો આની અંદર આપણે 1 ચમચી જેટલું મીઠું નાખીશું. મીઠું તમારે તમારા સ્વાદ મુજબ નાખવાનું છે આ શાકમાં. અને હવે આને 3 થી 4 મિનિટ સ્લો ફ્લેમ પર કૂક કરીશું. ટામેટાની પ્યોરી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે અને એમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે જે લીલા ધાણા, લસણ, લીલા મરચાં અને આદુવાળી પેસ્ટ બનાવી હતી એ આમાં એડ કરી દઈશું. અને હવે આપણે મિક્સરના જારમાં જ 2 મોટી ચમચી જેટલું પાણી એડ કરીને એને પણ આપણે અંદર જ મિક્સ કરી લઈશું. અને હવે આ પેસ્ટને પણ આપણે 1 થી 2 મિનિટ માટે સ્લો ફ્લેમ પર સાંતળી લેવાની છે. બધું જ સરસ રીતે સંતળાઈ જાય એ પછી આપણે આની અંદર 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા મેં લીલું મરચું લીધું છે એટલે મેં કલર માટે ફક્ત કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે, જે તીખું નથી હોતું. 1 ચમચી જેટલો ગરમ મસાલો અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર નાખી છે. 1 ચમચી જેટલી ખાંડ નાખી છે. હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરીને આ મસાલાને 1 મિનિટ માટે સાંતળી લઈશું. 1 મિનિટ મસાલાને સાંતળ્યા પછી હવે આપણે જે પાપડી, વટાણા, તુવરના દાણા બોઇલ કર્યા હતા એ આમાં એડ કરી દઈશું. આનું પાણી મેં નિતાર્યું નથી, પાણીની સાથે જ એને એડ કર્યું છે. હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કર્યા પછી હવે આપણે આની અંદર 1 કપ જેટલું પાણી એડ કરીશું. અને પાણી એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈશું, જેથી પાણી જલ્દી ઉકળી જાય. પાણી હવે એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે જે મુઠિયા ફ્રાય કરીને રાખ્યા હતા એ આમાં એડ કરી દઈશું. 4 થી 5 મુઠિયાને મેં નાના ટુકડામાં તોડી લીધા છે, જેનાથી ગ્રેવી થીક બને છે. મુઠિયા એડ કર્યા પછી આ શાકને આપણે ઢાંકણ ઢાંકીને 8 થી 10 મિનિટ માટે કૂક કરવાનું છે. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું. તો હવે આપણે આના ઉપર ઢાંકણું ઢાંકીને એને ચડવા દઈશું. 4 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું અને એક વખત આને મિક્સ કરી લઈશું. આપણે મુઠિયાને જોઈ લઈશું કે એ સોફ્ટ થયા છે કે નહીં. તો હજી પણ મુઠિયા એટલા સરસ રીતે સોફ્ટ નથી થયા. તો ફરીથી આપણે આને ઢાંકણું ઢાંકીને 4-5 મિનિટ માટે કૂક કરીશું. ટોટલ 8 મિનિટ થઈ છે અને હવે આપણે ઢાંકણું ખોલી લઈશું.
હવે આપણા જે મુઠિયા છે એ પણ સરસ સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ શાકમાંથી અલગ થઈ ગયું છે. હવે આપણું વાલોર પાપડી મુઠિયાનું શાક બનીને તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આમાં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું અને થોડુંક આપણે ઝીણું સમારેલું લીલું લસણ એડ કરી દઈશું અને આ શાકને હવે આપણે સર્વ કરી લઈશું. જો તમને આ શાકમાં થોડી ગ્રેવી પસંદ હોય તો તમે રાખી શકો છો. મને પસંદ નથી એટલે મેં આ જ રીતની એની કન્સિસ્ટન્સી રાખી છે. આ શાકને તમે રોટલી પરાઠા કે પૂરી સાથે એન્જોય કરી શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. ફ્રેન્ડ્સ, આપણું વાલોર પાપડી અને મુઠિયાનું શાક બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.